नमस्कार मित्रों, स्वागत है तमारो गुजरात माहिती यूट्यूब चैनल में। आज समाचारों में गुजरात ने चूंटणी पहला मोटी अपडेट, लाइट बिल में थशे वधारो, मोरबी दुर्घटना मामले गुजरात सरकार ने फटकार, खेडूतों माटे 2000 रुपयाना 13मा हप्ता पहला सरकारनो मोटो निर्णय, चूंटणी में मतदान करवा अंगे महत्वनी जाहरात, द्वारका ने इतिहास में बनी प्रथम घटना, अर्धी रात्रे मंदिरना द्वार खोलवा पड़िया, सरकारनो वाहनों ने लीने महत्वनो निर्णय, खेडूतों ने देवू माफ थशे अने खेडूतों ने 20,000 रुपया सहाय। आ तमाम मोटा समाचार विषे आ वीडियो में बात करीशुं, तो छेले सुधी जोता रहेजो। ते पहला जो तमे मारी चेनल में नवा छो तो नीचे लाल कलरनो सब्सक्राइब बटन आपेलू छे, तेने दबावीने बाजू में रहेला घंटड़ी बटन ने पण दबावी देजो, जेथी मारा आवनारा तमाम वीडियोनी माहिती तमारा सुधी पहोंची शके। आजना सौथी पहला समाचार विषे वात करी तो गुजरातनी चूंटणी पहला उम्मीदवारोने लईने मोटी अपडेट सामे आवी छे। एसोसिएशन फॉर डेमोक्रेटिक रिफॉर्मर्स ईडीआर तथा गुजरात इलेक्शन वॉच द्वारा राज्य में कच्छ, सौराष्ट्र ने दक्षिण गुजरात की 89 बैठकों पर प्रथम तबक्का में जो मतदान थवानु छे, तो ते योजनारी चूंटणीना उम्मीदवारों की एफिडेविटनु एनालिसिस थयुं छे अने एमां बहार आव्युं छे के जे प्रथम तबक्का में जे मतदारों चूंटणी में उभा रह्या छे तेमां कुल 788 उम्मीदवारों पैकी 167 उम्मीदवारों एटले के 21% उम्मीदवारों गुनाहित इतिहास धरावे छे, एटले के कोईना कोई प्रकारे तेमना पर पोलिस केस थयेला छे, जे 2017ना प्रथम तबक्काना उम्मीदवारों करता 6% वधु छे। जो कि आ गुना में संडोवायेला भाजपना 14 उम्मीदवारों छे के जो चूंटणी में उभा रह्या छे, कांग्रेसना 31 अने आम आदमी पार्टीना 32 उम्मीदवारों प्रथम चरण में चूंटणी लड़ी रह्या छे, जे कुल 167 गुनाहित इतिहास धरावता उम्मीदवारों मैदान में छे, ते पैकी 100 उम्मीदवारों गंभीर प्रकारना पोलिस गुना पण धरावे छे। ते सिवाय जो वात करवामां आवे तो आवनारी चूंटणी में जो उम्मीदवारों उभा रह्या छे तो ते उम्मीदवारों शिक्षण केटलुं छे, एटले के तेओ केटलुं भणेला छे। प्रथम तबक्काना 788 उम्मीदवारों पैकी 37 उम्मीदवारों निरक्षर छे, एटले के तेओ कंई ज भणेला नथी, ज्यारे 5 सुधी भणेला एटले के 5મું પાસ 110 उम्मीदवारों छे, ज्यारे 8મું પાસ 146 અને 10મું પાસ 142 ઉમેદવારો છે, જ્યારે 12મું પાસ 94 ઉમેદવારો અને ગ્રેજ્યુએટ 65 ઉમેદવારો છે, જ્યારે પોસ્ટ ગ્રેજ્યુએટ 34 અને PhD 3 તેમજ ડિપ્લોમા ભણેલા 21 ઉમેદવારો છે। આમ કુલ વાત કરવામાં આવે તો 37 ઉમેદવારો કે જેઓ કાંઈ જ નથી ભણેલા છતાં પર ચૂંટણીમાં ઉભા રહ્યા છે, જ્યારે 5 સુધી જ ભણેલા 110 ઉમેદવારો પણ ચૂંટણીમાં ઉભા રહ્યા છે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી તો લાઇટ બિલમાં વધારો થશે, હવે વધારે લાઇટ બિલ આવશે। ખાનગી વીજ કંપનીઓ પાસેથી ઊંચા દામે વીજળી ખરીદવામાં આવી રહી હોવાથી GUVNL સરેરાશ પાવર પરચેજ કોસ્ટ યુનિટ દીઠ રૂપિયા 5.75ની થઈ જતા ગુજરાતના વીજ વપરાશકારોમાંથી જે વીજ વપરાશકાર મહિને 251 યુનિટ વાપરનારાઓને યુનિટ દીઠ 9.76 રૂપિયા ચૂકવા પડશે, તેમાં યુનિટ દીઠ વીજ વપરાશનો ચાર્જ રૂપિયા 5.20, જ્યારે FPPPAના યુનિટ દીઠ રૂપિયા 3.29 અને ઇલેક્ટ્રિસિટી ડ્યુટીના યુનિટ દીઠ રૂપિયા 1.27 મળીને કુલ યુનિટ દીઠ 9.76 રૂપિયા ચૂકવા પડશે। આમ 250થી વધારે યુનિટ વીજળી વાપરનારા લોકોએ હવે યુનિટ દીઠ 9.76 રૂપિયા ચૂકવા પડશે। ગુજરાતના 1.30 કરોડ જેટલા વીજ જોડાણ ધારકોએ મોટા વીજદર વધારાનો સામનો કરવાની નોબત આવશે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી તો મોરબી દુર્ઘટના મામલે ગુજરાત સરકારને હાઈકોર્ટે ફટકાર આપી છે। મોરબીમાં જે દુર્ઘટના બની હતી અને જેમાં 135 લોકોના પુલ તૂટવાને કારણે મૃત્યુ થયા હતા, જો કે તે મોરબી દુર્ઘટનાને લઈને હાઈકોર્ટે ગુજરાત સરકારને ફટકાર આપી છે। હાઈકોર્ટે વળતર મુદ્દે અસંતોષ વ્યક્ત કર્યો છે। હાઈકોર્ટે કહ્યું કે સરકારે ઓછામાં ઓછું તે લોકોને 10 લાખ રૂપિયા વળતર ચૂકવવું જોઈએ। મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનામાં હાઈકોર્ટે સવાલ કર્યો હતો કે મૃતકોની જ્ઞાતિ તેમજ જાતિ લખવાની શું જરૂર હતી, તમામ મૃતકો સમાન રીતે જ ગણાય। દિવાળીના તહેવારોમાં મોરબીના પુલની દુર્ઘટનામાં 135 જેટલા લોકોના મૃત્યુ થયા હતા, જો કે ઓરવા કંપની સામે કેમ કોઈ કાર્યવાહી નહીં કરી તે પણ હાઈકોર્ટે સરકારને પ્રશ્ન કર્યો હતો।
જો કે આવા તમામ બ્રિજો કે જે ગુજરાતના છે તેનો સર્વે કરીને રિપોર્ટ આપવા માટે પણ જણાવવામાં આવ્યું છે। ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે 2000 રૂપિયાના 13મા હપ્તા પહેલાં સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે। પીએમ કિસાન સન્માન નિધિ અને લોકસભા ચૂંટણી 2024ના 13મા હપ્તા પહેલાં સરકારે કરોડો ખેડૂતોને રાહતના સમાચાર આપ્યા છે। સરકારની આ જાહેરાતનો લાભ દેશના તમામ 14 કરોડ ખેડૂતોને મળશે। રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નાણાકીય વર્ષ 2023 અને 24માં કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ટૂંકા ગાળાની લોન માટે આપવામાં આવતી સબસિડી શરૂ રાખવાનો નિર્ણય કર્યો છે। આ નિર્ણય બાદ ખેડૂતોને કૃષિ સંબંધિત કામો માટે 3 લાખ રૂપિયાની લોન 4% વ્યાજદરે મળશે। જો કે આ લોન પર ખેડૂતોએ 7% વ્યાજ ચૂકવવાનું હોય છે, જેમાં સરકાર તરફથી 1.5% સબસિડી મળે છે। જે ખેડૂતો લોનની સમયસર ચૂકવણી કરે છે તેને 3% વ્યાજદરની છૂટ મળે છે। ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીમાં મતદાન કરવા અંગે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે। ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીમાં ટેકનોલોજીના ઉપયોગ પર વધુ ભાર અપાઈ રહ્યો છે, જે અંતર્ગત ગુજરાત ચૂંટણીમાં પ્રથમ વખત બૂથ એપનો ઉપયોગ કરવામાં આવશે। હિમાચલ પ્રદેશની ચૂંટણીમાં પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કરાયો હતો। આ એપ્લિકેશનનો ઉપયોગ સુવિધાજનક છે। આ એપ્લિકેશનની મદદથી મતદાતા ઓનલાઈન ઘરે બેઠા જાણી શકશે કે બૂથ ઉપર લોકોની લાઈન છે કે નહીં। આ સિવાય મતદાન કેન્દ્રમાં મતદાનની ટકાવારીની રિયલ ટાઈમ માહિતી પણ મળશે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દ્વારકાના ઇતિહાસમાં પ્રથમ વખત મોટી ઘટના બની છે। 250 ગાયો માલિક સાથે કચ્છથી દ્વારકા ચાલતા પહોંચી, જો કે તેને લઈને દ્વારકા મંદિરના દ્વાર અડધી રાત્રે ખોલવા પડ્યા હતા। કચ્છના દ્વારકાધીશના ભક્ત તેમની 25 ગાયોને પગપાળા લઈને 17 દિવસમાં કચ્છથી દ્વારકા 450 કિલોમીટરનું અંતર કાપીને 17 દિવસમાં મોડી રાત્રે દ્વારકા પહોંચ્યા હતા। જો કે દર્શન માટે ઇતિહાસમાં પ્રથમ વખત મધરાત્રે મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા હતા। જો કે લંપી વાયરસ નામનો જે રોગચાળો ગાયોમાં ફેલાયો હતો તેમાં ગાયો સુરક્ષિત રહે તેવી માનતા ફળતા મહાદેવ દેસાઈ દ્વારકાધીશના ભક્ત ગાયોને લઈને દર્શને આવ્યા હતા। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારનો વાહનોને લઈને પ્રજા પાસેથી પૈસા ખંખેરવાનો ખેલ ખુલ્લો પડ્યો છે। રસ્તા પરના 2 ટોલ પ્લાઝા વચ્ચે 60 કિલોમીટરનું અંતર રહેશે એવા નીતિન ગડકરીના નિવેદનનો ભંગ થઈ રહ્યો છે તેમ જાણવા મળી રહ્યો છે। જો કે આ રીતે સરકાર પ્રજા પાસેથી પૈસા ખંખેરી રહી છે। દેશમાં 175 આવા નાકા છે જ્યાં 60 કિલોમીટરથી પણ ઓછા અંતરે 2 ટોલ નાકા આવેલા હોય। ગુજરાતમાં પીઠડિયા ભરૂડી, આણંદ નડિયાદ, નડિયાદ અમદાવાદ વગેરે ટોલ પ્લાઝા નજીકના અંતરે આવેલા છે। ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેજરીવાલે ચૂંટણી પહેલાં મોટી જાહેરાત ખેડૂતો માટે કરી છે। કેજરીવાલે ખેડૂતો માટે જાહેરાત કરતાં જણાવ્યું છે કે આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવામાં આવશે। અનેક પાકો ઉપર ખેડૂતોને MSPની કિંમત આપવામાં આવશે। ખેડૂતોની નવી જમીન માપણી સર્વે રદ કરીને ખેડૂતોના સહયોગથી જમીન સર્વે નવેસરથી કરવામાં આવશે। દરેક ખેતર સુધી પાણી પહોંચાડવામાં આવશે। નર્મદા બંધના સંપૂર્ણ કમાણી ક્ષેત્રમાં પાણી પહોંચાડવાની કામગીરી 1 વર્ષની અંદર પૂરી કરવામાં આવશે। જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો ખેડૂતોને પાક નુકસાની થશે ત્યારે પાક નુકસાની પર 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય રાશિ પણ ચૂકવવામાં આવશે, જ્યારે ખેડૂતોને ખેતી માટે 12 કલાક વીજળી પણ આપવામાં આવશે। આમ કેજરીવાલે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મહત્ત્વની જાહેરાતો કરી છે। જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે।